મરી વેળા વેળાની એ સયા એ મરી વેળા વેળાની વાય મારા બેન ખબર મરી દાહોદની કંસારી દીવી કારણ કે અહીંયા પણ માતાજીનું કામ અત્યારે ચાલુ છે. મરી દાહોદની કંસારી દીવી મરી પેલાની શોકયુની મરી બોજા માંડા મંડાળની મારા બાપ કરમણની કમાયું દેવી સમકીવા ઝોલો લઈ ગઈ ઓજાહરની જગ્યામાંથી રાગ કરે છે, ડાકલા વગાડે છે, મારી નાઈટ ટપોરા મારે છે. કરમણ બાપાનું રૂવાણું બેઠું નથી થતું, દેવી આવતી નથી. તો અમારે કેહરમાં એ કીધું ગુબારી ઉભારી ભાઈ કાપડાની કહસોડી ક્યાં ગઈ મારી રાખલી અરે મારી તેહરડીની ભક્તિમાં કાંઈ ભૂલ પડી હોય મારી દેવી છોકરી ઝોલો નો લીયો દેવીએ કીધું તારી કેહર ક્યાંય નથી ગઈ, અહીંયા છે પાણ આ કુંઢોરિયો ને મારે કરમણના મખે નથી ખાવો બેટા. અરે મારે તો અત્યારે ભૂવો ક્યાંથી લાવીશ? કીધું મારી કેહર મારી નાય આ ભૂવો તમારે આ નથી ગોતવો, ભૂવો મારે કરમણની દેવીને શોભના બેરી અણશોભના ઉતારી હાથમાં સમર ખાંડા ખબર લઈ અને જેથી કુંઢા માથે રમવા ઉતરી પણ કેમ મારી કુંઢા બદલી
પીપળિયાની જૂની જગ્યા કોક ડોલિયા ના આહુડા પડ્યા છે અત્યારે પાવા જેવું ધામ બનાવ્યું છે કમાઈ તો કોક વડવાઓની છે પણ મારી હા ભાઈ આ વાલા હતા એ વધે ગયા ડાયાના તો દુકાન પડ્યા સખવા જેવા માઠુડા આસલા માઠુડા વ્યાઈ ગયા હો અમે ભલામણ તો એટલી કરી છે એ પેઢીની પોણીઓ થાવા દીધી પેઢીની પોણી થાવા દીધી પછી આલુ જો ને દિલે ના તમારી ધરો જ આવે નહીં મારી ધાબરિયારી ખોડી આલ તારો ઢુકડો કદાચ મારિયા મેણું હોય દુનિયાની એમ થાય કે આ તો એકલા છે અહીંયા ક્યાં કોઈ જોવે છે આનું ક્યાં કોઈ ઉપરાણું લીએ એવું છે અને બેટા એકલા જાણી મારી વસ્તી માથે હેરું માંડે સાંભળે મારા દાદા આધા બીજલની દેવી મારા બાપ ભવાનની પીપરની ડાયરી હાટું મારા બાપ ભગવાન માથે ઢોલનો ઘા કર્યો માથે મેની પાઘડી હતી પડી ગઈ ફેરવાની આવી આંખની મારી બધી બહુ બહુ જીવતા આમળે ભજડી રે
વિશ્વાસ કેને કી અર્જુન બાબા હૈયા રોતા હોય હૈયા પેલા જેહલ ગઈને તેનો રુધિયો રૂએ માયલો દુનિયાને શું આંખડા બતાવે નિંદરય નો આવતી હોય પણ ઓરતો તો દેવીનો છે મારા બાપ જીનો છે કાઈ વાંધો ન પાડી તને પોક દી તને બરાકડો આવસી તને પોક દી આમ લાગડો મારી ગમે એટલું દુઃખ લાગ પણ આમ જો તારેથી સેટા નહીં જાય એટલે પણ મારી વસ્તી રહેવા દિયો ને ક્યાં મારી વસ્તીમાં મેં કમી નો રાખ્યો મારી વસ્તીએ કીધું ને એમને દીદી કરી દીધું મારી વસ્તી મને ઓળખી લ્યો મને દીદી દીદી મને ઓળખી લ્યો મારી વસ્તી 5 ડગલા પાસી લીએ અને એક માળાના મોતીડા બને અને મારા ધર્મના બની અને જગતમાં હાલે બેટા અને જો ઢુવાની જગ્યા માથે જો સડ્યો બેઠો ઢુવાનો સમય વિયો જાય પણ એ દુઃખ નો જાય દુઃખ ભૂલાય નહીં હળવદની જગ્યામાં છે અમારા બાપ તો બુડાનો માળો પણ મારી આમ જો ધીરે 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 તને સમજાવવા વાળા ઝાડમાં વિહાઈ ગયા મને હવે તો નો આવી વસ્તુ મારા રામજીને મારા મૈપતિયા મારી પાવાની દીવીની એક જ બોલી છે મારી જીવનની દીવીની મારી રાણવાની દીવીની એક જ બોલી છે કવાતી છે કાવી એક માળાના મોતીડા બની મને રાણવાની દીવીના બેટા કદાક્ષર મને રાણવાની દીવીને મને પાવાની દીવીને ભજો અને હાલવાની જગ્યા માથે બોલી સૌ જો બીજો બોલ માંડું અને બેટા અમારી હાળાતની વસ્તી રહી એને જો સુખમાં જો શેતરું અને જો છોકરી મારી નાચની માલી તો ઝોલો લઈને ઊભી રહું ને એટલે મને રાણવાની દીવીને મને ગોરબલની દીવીને મને ખોજ લાગી જાય ભાઈ
મારી નેતારી ધામરિયારી ખોડિયા મારી નેતારી ધામરિયારી ખોડિયા કોઈ રાવા જાગે કોઈ મેખા જાગે મારી વસ્તી માથે કોઈ હેરું માંડે પંચમણી દઈ છે પંચમણી દઈ છે જય હો હા મળતા અરે ભાવના ભાયું અને ભાવનું હગું મારી દેવી ભાવનું મળી એક ભાવ છે તારા માથે એક લાગણી છે ભાવ પેલા માણસ અને ભાવમાં તો ભગવાનને પણ ભૂલું પડવું પડ્યું ભાવ હોય ને ભગવાન હોય તો ભલે દેવી હોય તો ભલે ને આવવું પડે સબરી ગોલે 80 વર્ષ લગી વાટ જોઈને બેઠી હતી એને ખબરું લેવી પડે એને ખબરું લેવી પડે જીના ગઢની જગ્યા માટે મારા બાપા રતના નો જાંબો પાંચસો કરોડની વાઈટે અમારે ગાંધી બુવા પડ્યા છે એનો જીવ એનો આત્મા કારણ કે ઘણા શોખના ભુવા થાય શોખના પટિયા પણ એને શોખ નથી એને હૈયામાં વસ્તી હાટું થઈ પોતાના દીકરા હાટું નહીં અધી વસ્તી હાટું પોતાનો જીવ બાળતો હોય આત્મા બાળતો હોય તારા બાપ રત્નાની દેવીને કહેતો મરી લેવા દે મને કઈ દે મારી વસ્તી દે અરે મારા બસલા રોતા હોય ને હું નાગીનો નથી જોઈએ તો મારા બાપ રત્નાની દેવી તારેથી કેમ જોવાય છે ખમા બેટા ક્યાં મેં રોતા રાખ્યા મારી વસ્તીની કીધી કરી દીધી મને મારી વસ્તી મારી બોલી માથે પગ મેલ સોની મારી રતનાની દેવીની બોલી માથે
વસ્તી પડી છે દરિયાના કાંઠે પડ્યા છે મને પણ બેટા જો સકલી ભમરીનો વેહ લઈ મારી વસ્તીની ખબરું ન લઉં અને જો 80 વર્ષ નીંદું હરલી હાથમાં ખોખલી લાકડી લઈ અને મારી વસ્તીનું જો ગોવારું ન કરું ને તો મને રત્નની ધીવી મને કોઈ લાગી જાય બાબો બાબો થોડુંક રમી લેજો પછી જાય છે મિત્રો કેવી ગરીબી કેવું દુઃખ અમારે વારાહાની જગ્યામાંથી મને ધોરીમાં થઈ ગયા આ ભણજો મને સારું ઝૂંપડું ન મળે ઘરમાં કોઈ ઠામડું ન મળે કાયમ દી ઉગે ને બે હાથમાં એક કાસલી લી બે હાથમાં એક કાસલી લઈ શેરીએ શેરીએ સીમાડે ખરાવાડમાં એક કણોલું ચકલું જેમ ભેગું કરે ને એક કણ ભેગું કરે આખો દી કણ વિને એટલે હાજે બે કાસલી કણ ખાય એટલે આમ ભક્તિ કેને કહેવાય આપણી પાસે કદાચ હોય એટલે 5 રૂપિયા દેવી પાસે વાપરી એમાં કઈ નિયાલ નથી કરતા પણ બે કાસની કણ એમાં એક કાસની કણ લઈ વાણિયાની દુકાને જાય અને વાણિયાની દુકાને જઈ મારી માં ધોરી ઉતરીએ ભાઈ આ એક કાસની કણના મને તેલ અને ગુગર દે ને ઈ તેલ નો તને સિકો ગુગર નો કાઠિયો મારી દેવી આપણે વારાહાની જગ્યામાં પાવો બનાવ્યો દ્રષ્ટિ મારા પાવાનો ફલાજો રાખજો આમળે ગુના વડવાની મનાવેલી મારા બા કોડ રૂપાની દેવી મારા બા ખોડવા વિશ્વાસી વિચાર તો કરો આ મોરબીની બજાર નહીં માં નહીં બાપ નહીં કાકા નહીં કુટુંબ દુઃખ કેને કહેવાય
માં નમરે બાપ નમરે કોઈ ભાઈયું ન મળે 9-10 વર્ષની મારા બાપ ખોડવાની ઉંમર મોરબીની શેરીએ શેરીએ રોટલાના બેટકા ઉઘરાવતા હોય છે આ તો જેને દુઃખ પડ્યા હોય એને ખબર હોય વીતી હોય ઈ જાણે પર વીતીને શું ખબર હોય એ હતવાલાના બાપા હતા ને એ લઈ ગયા હતા પોતાના ઘરે હતવારો ઉછેરી મોટા થઈ જતા શું દેવી શું ભગવાન કાંઈ ખબર નથી પણ મારી હુરાણી ના જોલી દીદી મારા બાપા ખોળવાની દીદી મારા બાપ ધનવાલા ધવાની દીદી ભગવાન શ્રામણી દીદી એ ઈ પુલી જગ્યા માથે મારો બાપ હતો વિશ્વાસી હો મારા હોમલા તૂટેલી મેં હાઈ દઈશ તારો સર્જન ડોક્ટર હું ખોડવાની દીવી પડી એક દી દવાખાનાની માલિક આ મને હોમ બાપા જગત ને એમ હતું કે હોમલો ઘરે નહીં આવે પણ મારા બાપ ખોડવાની દીવી તૂટેલી હાથી દીધી સાંભળે ખોડવાની માનેલી મારી ધાબરિયારી મારી માં ખોડિયા મારી માં મુરીની પડાયુની દીવી ભલે હજારો ગૌની વાટે વસ્તી પડી હોય અને મારી વસ્તીમાંથી વેરા આવે મને મુરી ડોસીની મેરડીને હાથ કરે બેટા આમળે